નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 11 જૂન 2023 સાંજના મહત્વના હવામાન સમાચાર ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। બિપોરજોય વાવાઝોડાએ દિશા બદલી અત્યંત ગંભીર ચક્રવાતમાં ફેરવાયું। બિપોરજોય ગુજરાતના દરિયા કિનારા તરફ આગળ વધ્યું। ખૂબ જ ખતરનાક બની આગળ વધ્યું વાવાઝોડું ઉત્તર પૂર્વ ઉત્તર દિશામાં આગળ વધ્યું। બિપોરજોય વાવાઝોડાની દિશા બદલાઈ છે, જેમાં બિપોરજોય ગુજરાતના દરિયા કિનારા તરફ આગળ વધ્યું છે। તેમાં બિપોરજોય વાવાઝોડું ઉત્તર પૂર્વ ઉત્તર દિશામાં આગળ વધ્યું છે તથા બિપોરજોય અત્યંત ગંભીર ચક્રવાતમાં ફેરવાયું છે। વાવાઝોડું ખૂબ જ ખતરનાક બની આગળ વધી રહ્યું છે, તેમજ વાવાઝોડાની તીવ્રતામાં પણ વધારો થયો છે, તેમજ વાવાઝોડું દ્વારકા આસપાસ દરિયામાં સમાઈ જશે તેવા સંકેતો મળી રહ્યા છે તથા ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળશે। તેમાં 5 દિવસ સુધી ગુજરાતમાં પવન સાથે વરસાદ રહેશે તથા રાજ્યમાં 60 કિમીથી વધુ ઝડપે પવન ફૂંકાશે। એક્સ્ટ્રીમલી સિવિયર સાયક્લોન બિપોરજોયનો ખતરો રાજ્યમાં વધ્યો છે, તેમજ કચ્છમાં બિપોરજોયનો સૌથી વધારે ખતરો તોળાતો જોવા મળ્યો છે। નલિયાના દરિયાકાંઠેથી વાવાઝોડું માત્ર 610 કિમી દૂર છે, જેમાં વાવાઝોડાના ભયને લઈ કચ્છમાં એસડીઆરએફની ટીમ તૈનાત છે। માંડવી, જખો, કંડલા બંદરે કડક સુરક્ષા બંદોબસ્ત રાખવામાં આવ્યો છે। દરિયા કિનારે બંદર પર બોટ લાગરી દેવામાં આવી છે, તેમજ ભુજમાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે। માછીમારોને દરિયામાં ન જવા માટે પ્રશાસનની ચેતવણી છે। કચ્છમાં વાવાઝોડાના ભયને લઈ હવન કરાયો છે તથા માંડવી બીચ પર દુકાનો પણ બંધ કરાવાઈ છે। સાથે જ કચ્છમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે। વાવાઝોડાએ ભયાનક રૂપ ધારણ કર્યું। અરબ સાગરમાં ઉદ્ભવેલું બિપોરજોય વાવાઝોડું વધારે તીવ્ર બન્યું છે। બિપોરજોય વાવાઝોડું હાલ પોરબંદરના દરિયાકાંઠેથી 540 કિલોમીટર દૂર છે। આ વાવાઝોડાની દિશા હાલ ગુજરાત અને પાકિસ્તાન વચ્ચે છે। મહત્વની વાત તો એ છે કે આ વાવાઝોડું જેમ જેમ આગળ વધતું જાય છે તેમ તે વધુ વિનાશક રૂપ ધારણ કરી રહ્યું છે। વાવાઝોડાની અસરને પગલે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડે તેવી પણ શક્યતા છે। આગામી 24 કલાકમાં વાવાઝોડું વધુ મજબૂત બનશે અને વાવાઝોડાના લેન્ડફોલની દિશા ખબર પડશે। બિપોરજોય ગંભીર ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તિત થવાની સંભાવના વચ્ચે ભારતીય કોસ્ટગાર્ડે ગુજરાત, દમણ અને દીવના દરિયાકાંઠે આવેલા માછીમારો અને ખલાસીઓને આગામી 5 દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ આપી છે। 11 થી 14 જૂન સુધી પોરબંદર, દ્વારકા, જૂનાગઢ, સુરત, નર્મદા, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, તાપી તથા ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। હાલ તો હવામાન વિભાગ જણાવી રહ્યું છે કે વાવાઝોડું ગુજરાતને ટકરાય તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી, પરંતુ સાવચેતીના ભાગરૂપે પ્રશાસન એલર્ટ મોડ પર છે। એનડીઆરએફની ટીમો ખડે પગે છે અને જરૂર જણાશે તો દરિયાકાંઠાના વિસ્તારોમાંથી સ્થળાંતર પણ કરવામાં આવશે। તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પ્રિયાસ યુટ્યુબ ચેનલ।